લિટર સ્ટાર પ્લેઆઉન્સ અને સંકલ્પ સંકુલ દ્વારા સંચાલિત હોમ લર્નિંગ વિડીયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે ધોરણ 11 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેમાં આપણે પાઠ પહેલો ભણતા હતા કે ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર. એમાં એક લેક્ચરમાં આપણે પ્રસ્તાવના, આર્થિક પ્રવૃત્તિ, બિનઆર્થિક પ્રવૃત્તિ અને એનો તફાવત વિશે અભ્યાસ કર્યો હતો. બીજા લેક્ચર અહીંથી શરૂ થયો હતો. બીજા લેક્ચરની અંદર આપણે આર્થિક પ્રવૃત્તિના પ્રકારો એટલે કે ધંધો, એ પ્રકાર ત્રણ હતા, ધંધો, વ્યવસાય, રોજગાર. એમાં આપણે ધંધા વિશે માહિતી, ધંધાની અંદર ધંધાની લાક્ષણિકતાઓ વિશે જોયું હતું. આજનો આપણો ત્રીજો લેક્ચર કે જેની અંદર ધંધાના હેતુઓ વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો ધંધાના સૌ પ્રથમ જોઈએ હેતુઓ. ધંધોનો પ્રાથમિક હેતુ તો નફો હોય, એ આપણે ખબર જ છે. આપણો ધંધો શરૂ કરીએ તો આપણો મુખ્ય હેતુ શું હોય? નફો મેળવવા. છતાં ગ્રાહકોમાં આવેલી જાગૃતિ, રાજ્ય સરકારના નિયંત્રણો અને બદલાતી પરિસ્થિતિને કારણે ધંધાના એક કરતાં વધુ હેતુઓ અત્યારે સ્વીકાર્ય બન્યા, જેમાં મુખ્ય ત્રણ ભાગ પડ્યા છે. એક આર્થિક હેતુઓ, સામાજિક હેતુઓ, એમ બે ભાગમાં છે મુખ્ય વેચવામાં આવ્યું છે. તો સૌ પ્રથમ જોઈએ ધંધાના આપણા આર્થિક હેતુ. આર્થિક એટલે જે નાણાં સાથે સંકળાયેલું હોય એને આર્થિક કહેવાય, અને નાણાં સાથે સંકળાયેલું ન હોય એને સામાજિક કહેવાય. તો સૌ પ્રથમ આપણે જે આર્થિક હેતુ, એમાં સૌ પ્રથમ પહેલો હેતુ આપણને ખબર છે કે આપણે ધંધો શું કામ ચાલુ કરીએ? નફો કમાવા માટે. તો નફાનો હેતુ ધંધો એ આર્થિક પ્રવૃત્તિ હોવાથી ધંધામાં રોકાયેલી મૂડી ઉપર વ્યાજબી વળતર મળી રહે રહેતું હોવું જોઈએ. આપણે જે ધંધો શરૂ કરવા, જે મૂડી રોકાણ કર્યું, જે નાણું રોક્યું, એનું યોગ્ય વળતર આપણને મળવું જોઈએ. આ વળતર એને શું કહેવાય? નફો કહેવાય. ધંધાના માત્ર અસ્તિત્વ માટે જ નહીં, પરંતુ ધંધાના વિકાસ માટે નફો કમાવો જોઈએ. પેલી તો વસ્તુ એ કે ધંધાનું અસ્તિત્વ ક્યારે ટકી રહે? જો નફો થતો હોય તો. તમે એક વર્ષ ખોટ કરો, બીજી વર્ષ ખોટ કરો, તોય ધંધો સતત ચાલુ જ રાખો? ના. પણ જો નફો થતો હોય તો ધંધો સતત ચાલુ. ધંધાના અસ્તિત્વ માટે જરૂરી છે, અને ધંધાનો વિકાસ કરવા માટે, વિકાસ માટે પણ નફો જરૂરી છે. નફો એ ધંધાનું પ્રેરક બળ છે, કાર્યક્ષમતાની પારાશીશી છે અને જીવન રક્ત છે. આજે મહત્તમ નફાના સ્થાને વ્યાજબી નફાનો ખ્યાલ સ્વીકારે. જો શરૂઆતના પહેલાના સમયમાં જોઈએ, દેશ આઝાદ થયો ત્યાર પછીના 3-4 દાયકાઓ સુધી મહત્તમ નફાને ધ્યાનમાં રહેવામાં આવતો હતો, મહત્તમ નફો છે ધ્યાને લેવાતો. પરંતુ હાલમાં અત્યારે કેવો ખ્યાલ સ્વીકાર્યો છે? વ્યાજબી નફાને વધુ મહત્વ આપવામાં આવે છે. વ્યાજબી નફો કમાવાને કારણે ધંધાકીય એકમ સમાજમાં સ્વીકૃતિ મેળવવા માટે હરીફાઈમાં ટકી રહે. વ્યાજબી નફો હશે તો સમાજની અંદર, હરીફાઈની અંદર ટકી છે રહે. તો આ તો નફાનો હેતુ. હવે ધંધાનો આર્થિક હેતુનો બીજું જોઈએ તો કે મહત્તમ સંપત્તિ સર્જન કરવાનો હેતુ. આપણે નફો કમાશું, નફાને આધારે શું થાય? તો કે વધુ ને વધુ સંપત્તિનું સર્જન થાય એવા પ્રયાસો. સંપત્તિ એટલે શું? જમીન છે, મકાન છે, કારખાનાનું મકાન છે, એ વધુ ને વધુ ખરીદતું રહેવું એને કહેવાય સંપત્તિનું સર્જન. ઘણા લોકો ગોલ્ડના બિસ્કિટ ખરીદતા હોય તો આને કહેવાય સંપત્તિનું સર્જન. ચાલો મહત્તમ સંપત્તિના સર્જન હેતુ. નફાને તો ધંધાની વાર્ષિક કમાણી સાથે સંબંધ ધરાવતો ટૂંકા ગાળાનો ખ્યાલ છે. એક વર્ષ પૂરતોનો જ ખ્યાલ હોય, કારણ કે દર વર્ષે નફો નુકસાન છે આંકવામાં આવતું હોય. મહત્તમ સંપત્તિના સર્જન હેતુ લાંબા ગાળાનો હોય, કારણ કે એક વખત આપણે મકાન લીધું કે જમીન લીધી, કંઈ 6 મહિનામાં 5 મહિનામાં વેચી નથી નાખવાના, એ લાંબા ગાળા માટે એ સર્જન છે કર્યું હોય. લાંબા ગાળે ધંધાની સંપત્તિમાં વૃદ્ધિ થાય તેવી યોજનાઓ સ્વીકારવામાં આવતી. લાંબા ગાળે ધંધાની સંપત્તિ વધે એવા પ્રયાસો હોય. જોકે આ માટે ધંધાએ મંદી જેવા સંજોગોમાં નફો કમાવાનો હેતુ જતો કરીને પણ ધંધાની સંપત્તિ ટકાવી રાખવી પડે. જ્યારે મંદીનો માહોલ હોય ત્યારે નફો જતો કરીને પણ ધંધાની સંપત્તિને ટકાવી રાખવાના પ્રયાસો છે કરવા પડે. મહત્તમ સંપત્તિના સંજોગોનો હેતુ ધંધાના માલિકના આર્થિક લાભ સાથે સંકળાયેલા છે. જો મહત્તમ સંપત્તિનો સર્જન હેતુ કોની સાથે છે? તો કે માલિકના આર્થિક લાભ. આર્થિક લાભ એટલે એને કેટલો નફો થાય છે એની સાથે સંકળાય. જેમ નફો વધુ થતો હોય તેમ સંપત્તિનું સર્જન વધુ થાય, જેમ નફાનું પ્રમાણ ઓછું હોય તેમ સંપત્તિનું સર્જન કેવું થાય? ઓછું થાય. અન્ય આર્થિક હેતુઓ. અન્ય આર્થિક હેતુમાં ધંધાની આર્થિક પ્રગતિ કરવી, ધંધાનો વિકાસ કરવો, બજારોનો વિસ્તાર કરવો, વધુ બજાર મેળવવું, ઉપલબ્ધ જે કાંઈ સાધનો છે એનો શક્ય તેટલો શ્રેષ્ઠ પૂરેપૂરો ઉપયોગ કરવો, આધુનિક ટેકનોલોજી અપનાવી વગેરે જેવા અન્ય હેતુઓ પણ રહેલા છે.
ત્યાર પછી જોઈએ ધંધાના સામાજિક હેતુઓ. સમાજને લાભ થાય તે માટે ધંધો કેટલાક સામાજિક હેતુઓને પણ પ્રાધાન્ય આપે છે. સમાજ વગર ધંધાનું અસ્તિત્વ શક્ય નથી. જો સમાજ હોય ને તો જ ધંધો અસ્તિત્વ રહે. શું કામ? તો કે તમે વસ્તુ બનાવો છો, સમાજ જ નથી તો વસ્તુ વેચશો ક્યાં? વેચશો નહીં તો નફો નહીં થાય. એટલે સમાજ વગર ધંધાનું અસ્તિત્વ નથી. સમાજ છે તો ધંધો છે. આથી ધંધાના નફાના ઉપરાંતના હેતુઓને પણ સ્વીકાર્યા કરવા પડ્યા છે, એટલે કે સ્વીકારવા પડ્યા છે. ધંધાના સામાજિક હેતુઓ આ પ્રમાણે છે. જે પાંચ હેતુઓ છે એમાં પહેલું જોઈએ, સામાજિક જવાબદારીનો હેતુ. ગ્રાહકોમાં આવેલી જાગૃતિ, રાજ્યના નિયંત્રણો, ગ્રાહક શિક્ષણ, ગ્રાહક સંગઠનોને કારણે ધંધાએ સમાજના જુદા જુદા જૂથોના હિત પ્રત્યે સજાગ રહેવાની જરૂરિયાત ઉદ્ભવી છે. આજે જોઈએ અત્યારે ગ્રાહક જાગૃતિ આવેલી છે, રાજ્યના જુદા જુદા નિયંત્રણો છે, ગ્રાહકો શિક્ષણ મેળવતા થયા છે, ગ્રાહકો સંગઠિત થયા છે, જેને પરિણામે સમાજના જુદા જુદા જૂથો વચ્ચે પોતાના હિત પ્રત્યે છે જાગૃત છે, બન્યા છે. સમાજના જુદા જુદા જૂથો કે વિભિન્ન વર્ગો જેવા કે માલિકો છે, જુદા જુદા વર્ગો, ક્યાં વર્ગો? એક માલિક વર્ગ હોય, એક કર્મચારી વર્ગ હોય, ગ્રાહક વર્ગ હોય, લેણદાર વર્ગ હોય, દેવાદાર વર્ગ હોય, સરકાર હોય વગેરે ધંધાકીય એકમ સાથે સંકળાયેલા હોય. આ બધા જ છે ધંધાકીય એકમ સાથે સંકળાયેલા હોય. જો ધંધાના જુદા સમાજના જુદા જુદા જૂથો કોણ જૂથ હોય? તો કે માલિક છે, ગ્રાહક છે, વેપારી છે, કર્મચારી છે, લેણદારો છે, દેવાદારો છે, સરકાર છે. આ બધા સમાજના જુદા જુદા જૂથો કહેવાય જે આપણા ધંધા સાથે સંકળાયેલા હોય. અને આ દરેક જૂથના ધંધા સાથેના હિત જુદા જુદા હોય. દરેક જૂથના હિતો કેવા હોય? જુદા. કર્મચારીનું હિત અલગ હોય, માલિકનું હિત અલગ હોય, ગ્રાહકનું હિત અલગ હોય, લેણદારનું હિત, સરકારનું હિત, દેવાદારનું હિત, આ બધાનું અલગ અલગ હોય. આ જુદા જુદા જૂથોના હિતોનો ખ્યાલ ધંધાકીય એકમે રાખવો પડે. આ બધા ધંધા સાથે સંકળાયેલી વ્યક્તિઓ છે તો આ બધાના હિતનો ખ્યાલ કોણે રાખવો પડે? ધંધાકીય એકમે રાખવો પડે. પર્યાવરણની જાળવણી કરવી, કર્મચારીઓનું કલ્યાણમાં વધારો થાય એવું કરવું, કારખાના ધારો જે સરકારે અમલ કાયદો ધારો એટલે કાયદો કર્યો છે કારખાનાનો ધંધાનો, એ કાયદાનો અમલ કરવો, ગ્રાહક સુરક્ષાનો અમલ કરવો વગેરે ધંધાએ પાલન કરવું પડે. તો આ તેના સામાજિક હેતુઓ. ત્યાર પછી જોઈએ રોજગારીની તકો પૂરી પાડવાનો હેતુ. બેરોજગારીનું પ્રમાણ દિન પ્રતિદિન આપણા દેશની અંદર વધતું જાય છે. રોજગારીની નવી તકો ઊભી થાય તે હેતુથી કેટલાક ધંધાકીય એકમની સ્થાપના કરવામાં આવી. અમુક એકમો એટલા માટે સ્થાપવામાં આવ્યા છે કે જેથી કરીને રોજગારી છે, રોજગારીનું સર્જન થાય. દાખલા તરીકે ખાદી અને ગ્રામોદ્યોગ પંચ દ્વારા રોજગારીની તકો વધે તેવા ઉદ્યોગની પસંદગી કરવામાં આવે. ખાદી અને ગ્રામોદ્યોગ પંચ જે છે આ નિમાયેલું પંચ છે, અને આ પંચ શું કરે છે? તો કે વધુ ને વધુ રોજગારી પ્રાપ્ત થાય તેવા ઉદ્યોગોની પસંદગી કરે. બેરોજગારોને રોજગારીની તક મળે તે હેતુ, બેરોજગારો હોય અને રોજગારી મળે એવા હેતુથી પછાત વિસ્તારો છે ત્યાં ધંધાકીય એકમો સ્થાપવાની પસંદગી છે કરે છે. અને એ કામ કરી અને ત્યાંના બેરોજગાર લોકોને રોજગારી પૂરી પાડે છે. ત્યાર પછી જોઈએ ત્રીજો હેતુ, તો કે ગુણવત્તાવાળી વસ્તુ અને સેવાઓ પૂરી પાડવાનો હેતુ. સમાજના લોકો તેમની જરૂરિયાત સંતોષી શકે અને સરળ રીતે ઉપલબ્ધ થાય તે રીતે ગુણવત્તાયુક્ત વસ્તુઓ અને સેવાઓ પૂરી પાડવાનો હેતુ હોય છે. સમાજના લોકો તેમની જરૂરિયાતો સંતોષી શકે અને સરળ રીતે ઉપલબ્ધ થાય તે રીતે ગુણવત્તાયુક્ત વસ્તુઓ અને સેવાઓ પૂરી પાડવાનો હેતુ છે ધંધાનો હોય. રસોઈમાં ઉપયોગી મસાલા, ઠંડા પીણા અને ખાદ્ય પદાર્થ ઉત્પાદન કરતા એકમોએ ઉચ્ચતમ ગુણવત્તાના ધોરણોનું પાલન કરવું જોઈએ. સારા ઉચ્ચતમ ગુણો એટલે સારા ગુણવત્તાવાળી વસ્તુઓ અપનાવવી જોઈએ, જેથી કરીને ખાદ્ય વસ્તુઓ હોય તો કોઈ શારીરિક નુકસાન કે ન જાય. સામાજિક હેતુ ધરાવતા ધંધાકીય એકમો વ્યાજબી ભાવે વસ્તુ અને સેવા પૂરી પાડવા પ્રતિબદ્ધ હોય છે. વ્યાજબી ભાવે સેવા પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ એટલે તૈયાર હોય છે. દાખલા તરીકે વસ્તુના વેચાણ પછી ગ્રાહક ઘર સુધી વસ્તુ પહોંચતી કરવી, વેચાણ કરવા ઘર સુધી પહોંચતી કરવી, વસ્તુની ગોઠવણી કરવી, ઘરે આવીને ફિટ કરી જવી વગેરે વગેરે. ત્યાર પછી જોઈએ તો વાજબી વેપારી રીત રસમો અનુસરવાનો હેતુ. વસ્તુના કાળા બજાર, વસ્તુનો સંગ્રહ કરવો, ગેરમાર્ગે દોરતી જાહેરાતો વગેરે ધંધા માટે અયોગ્ય રીત રસમો ગણવામાં આવે. વસ્તુના કાળા બજાર છે, વસ્તુનો સંગ્રહ કરવો, ગેરમાર્ગે દોરતી જાહેરાતો વગેરે ધંધા માટે કેવા છે? અયોગ્ય રીતરસમો ગણવામાં આવે.
જરૂરિયાતવાળી વસ્તુઓ કે કૃત્રિમ અછત ઊભી ન કરવી જોઈએ. જરૂરિયાતવાળી વસ્તુઓ છે એની કૃત્રિમ અછતનો, કૃત્રિમ ઉછત અને અછત બેમાં ફરક. વસ્તુ હોય અને છતાં પણ એનો સંગ્રહ કરીને વેચવા માટે ન મોકલે, ભાવ વધારો લેવા માટે, એને કૃત્રિમ અછત કહેવાય. તો આવું કરવું જોઈએ નહીં, એ ધંધાનો એક સિદ્ધાંતિક ધ્યેય છે, હોવો જોઈએ. ગ્રાહકો અને સમાજના કલ્યાણ માટે ધંધાકીય એકમ વ્યાજબી વેપારી રીતરસમો અનુસરવાનો હેતુ છે એ રાખતા હોય છે. ત્યાર પછી જોઈએ અન્ય હેતુઓ. તો અન્ય સામાજિક હેતુમાં ધંધાકીય એકમે સમાજમાં પોતાની આગવી ઓળખ પ્રાપ્ત કરવી, સમાજની અંદર પોતે આગવી ઓળખ પ્રાપ્ત કરવી, ટૂંકમાં કહે તો પ્રતિષ્ઠા મેળવવી. ઉત્પાદન ક્ષેત્રે નવા સંશોધનો આદરવા, ઉત્પાદન ક્ષેત્રે નવા નવા સંશોધનો હાથ ધરીને નવી નવી વસ્તુનું ઉત્પાદન કરવું. રાષ્ટ્રના આર્થિક વિકાસમાં મદદરૂપ થવું, દેશનો આર્થિક વિકાસની અંદર ધંધાએ મદદરૂપ થવું અને તે માટે સરકારને સહકાર છે એ આપવો. કર્મચારીને વિવિધ રીતે ઉત્તેજનો પૂરા પાડવા અને કર્મચારીઓનું કલ્યાણ થાય એવી યોજનાઓ એક ધંધાએ છે અમલમાં મૂકવી જોઈએ. તો આ અન્ય સામાજિક હેતુઓ છે હતા. ત્યાર પછી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ધંધાકીય જોખમો વિશે છે આપણે અભ્યાસ કરીશું.